हेलो फ्रेंड्स, स्वागत છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। ઘરમાં કોઈ શાક નથી તો ચાલો બનાવીએ। માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું ચટપટું નવું શાક। તો કોઈ પણ લીલા શાકભાજીના ઉપયોગ વગર બનતું આ શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 4 ટેબલસ્પૂન તેલ ઉમેરશું। તેલ ગરમ થતા 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરશું। ચપટી હિંગ ઉમેરશું અને બધું સરસ કકડી જાય એટલે એક દાળ મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને તરત જ એક મીડિયમ સાઇઝની બારીક સમારેલી ડુંગળી ઉમેરી દેશું। ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે સાતડી લેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું। અહીંયા થોડી વાર પછી જુઓ કે આપણી ડુંગળી સરસ સંતળાવા માંડી છે। ડુંગળી સરસ સંતળાઈ જાય ને એટલે 2 મીડિયમ સાઇઝના ટમેટા બારીક ચોપ કરેલા છે એ પણ ઉમેરી દઈએ અને ટમેટા પણ ડુંગળી સાથે સરસ સાંતળી લઈએ। અહીંયા બંને સામગ્રી મિક્સ કરી દીધા પછી ઢાંકણ ઢાંકી દઈએ અને આજે શાક માટે 2 સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરવાની છે તો એ કરી લઈએ। તો શાક માટે સ્પેશિયલ ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 4 ચમચી ઘરનું જમાવેલું મોડું દહીં લીધેલું છે। દહીં સાથે થોડા મસાલા પણ કરી લઈએ। તો 1.5 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જુઓ કે આ રીતે મિક્સ કરી લેશું તો એકદમ મસ્ત આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। તો મસ્ત ગ્રેવી સાઈડ પર રાખી દેશું અને બીજા બાઉલમાં અહીંયા મેં 3 ચમચી ચણાનો લોટ લીધેલો છે। 3 ચમચી ચણાના લોટથી તમે 3 વ્યક્તિને સર્વ કરી શકો ને એટલું શાક તૈયાર થશે। તો ચણાના લોટ સાથે આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું અને ચણાનો લોટ અને પાણી બંને મિક્સ કરી અને એકદમ મસ્ત ગ્રેવી તૈયાર કરી લેશું। તો અહીંયા ચણાના લોટની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે। બંને ગ્રેવી તૈયાર થઈ ગઈ ને ત્યાં સુધીમાં આપણા ડુંગળી અને ટમેટા પણ સરસ સંતળાઈ ગયા છે તો ચેક કરી લઈએ। તો તમે જુઓ કે ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે। તો પહેલા આપણે જે દહીં મસાલાની ગ્રેવી તૈયાર કરેલી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને દહીંની ગ્રેવી એકદમ સારી રીતે સાંતળી લેશું। દહીં સાથે તમે મસાલા ઉમેરેલા છે ને એટલે દહીં બિલકુલ ફાટશે નહીં। ગેસની ફ્લેમ ધીમી રાખીને સતત આ રીતે ચલાવશો ને એટલે દહીં સરસ કૂક થઈ જશે અને તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જશે। એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી જાય। તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે। બધું તેલ છૂટું પડી ગયું છે। હવે જે બાઉલમાં આપણે ગ્રેવી તૈયાર કરેલી ને એ બાઉલમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને બધું એક વખત સરસ મિક્સ કરી અને કડાઈમાં ઉમેરી દેશું જેથી આપણા મસાલા બિલકુલ વેસ્ટ ના જાય। અને એક વખત સરસ મિક્સ કરી દેશું। તો અહીંયા આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે। હવે જે આપણી ચણાના લોટની ગ્રેવી તૈયાર કરેલી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું। તો એક વખત ચમચી ફેરવી લેશું જેથી ચણાનો લોટ તળિયે બેસી ગયો હોય ને તો પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય। બસ તૈયાર કરેલી ચણાના લોટની ગ્રેવી પણ આપણે કડાઈમાં ઉમેરી દીધી। હવે એક ચમચો ફેરવ્યા વગર એમ જ ઢાંકણ ઢાંકી દેવાનું છે। જો તમે અત્યારે ચમચો ફેરવશો ને તો ચણાનો લોટ તળિયે બેસી જશે, પરિણામે શાક તમારું તળિયે ચોંટી જશે। એટલે ગેસની ફ્લેમ ધીમી રાખી અને ઢાંકણ ઢાંકી દેવાનું છે। તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં બધું જ સરસ મિક્સ થઈ ગયું છે। ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને આપણો ચણાનો લોટ એકદમ સરસ કૂક થઈ ગયો છે। તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે એકદમ મસ્ત લચકા જેવું આપણું શાક તૈયાર થઈ ગયું છે। તો ફ્રેન્ડ્સ ઉનાળાની સિઝનમાં જો ઘરમાં કોઈ શાકભાજી ન હોય ને તો મૂંઝાવાની જરૂર નથી। આ રીતે તમે થોડા ચણાના લોટ સાથે એકદમ મસ્ત પંજાબી શાકને ટક્કર મારે ને એવું આ શાક તૈયાર કરી શકો છો। તો ફ્રેન્ડ્સ આ શાકમાં આપણે દહીં અને ટમેટા બંનેનો ઉપયોગ કરેલો છે। તો બધા સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી ખાંડ ઉમેરશું અને બસ થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી બધું મિક્સ કરી અને શાક તૈયાર છે। જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે। આજે બસ એટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।